महादेव को भक्तों ने विनंती करीश कि आप सभा मंडप में आपनु स्थान ग्रहण करो। एक बाजू बहनों बेसवानो व्यवस्था छे, मंडप ने जमणी साइड में भाईओ ने बिराजमान थवा माटे विनंती करीश। संतो महंतो पण आव्या छे, दरेक पीठाधीश तेमज मंदिरना जग्याना धर्मस्थानोना महंतश्रीओने ज स्टेज पर बिराजमान थवा माटे विनंती कराशे। संतो ए बन्ने बाजू गोठवेल खुर्शी पर एमनु स्थान ग्रहण करशे। आमंत्रण ने मान आपीने पधारेला पत्रकारों पण जमणी अने डाबी बाजू खुर्शी पर पोतानु स्थान लेशे। पूज्य मोरारी बाबू श्री गुरु चरण सरोज रज निज मन मुकुर सुधारी वर्ण रघुबर बिमल जस जो दायक फलचारी बुद्धिहीन तनु जान के सुमिरो पवन कुमार बल बुद्धि विद्या देहु मोहि हरहु कलेश विकार जय हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक उजागर राम दूत तुलित बल धामा अंजनी पुत्र पवन सुत नामा महावीर विक्रम बजरंगी कुमति निवार सुमति के संगी कंचन बरन विराज सुबेसा कानन कुंडल कुंचित केसा हाथ वज्रोर ध्वजा विराजे कांधे मूज जनेऊ साजे शंकर सुवन केसरी नंदन तेज प्रताप महाजगवंदन विद्यावान गुणी अति चातुर राम काज करिबे को आतुर प्रभु चरित्र सुनिबे को रसिया राम लखन सीता मन बसिया सूक्ष्म रूप धरि सियहि दिखावा विकट रूप धरि लंक जरावा भीम रूप धरि असुर संहार रामचंद्र के काज सुमारे लाय सजीवन लखन जियाय श्री रघुबीर हर शिवर लाय रघुपति किन्ही बहुत बड़ाई तुम मम प्रिय भरत सम भाई सहस्र बदन तुमरो यस गावे अस कही श्रीपति कंठ लगावे सनकादिक ब्रह्मादि मुनीसा नारद शारद सहित अहिंसा यम कुबेर दिगपाल जहाँ ते कवि को विद कह सके कहाँ ते तुम उपकार सुग्रीव ही किन्हा राम मिलाय राजपद दिन्हा तुम्हारो मंत्र विभीषण माना लंकेश्वर भय सब जग जाना जुग सहस्र जो जन पर भानु लील्यो ताहि मधुर फल जानु प्रभु मुद्रिका मिलि मुख माही जल दिलांघि गए अचरज नाही दुर्गम काज जगत के जेते सुगम अनुग्रह तुम्हारे देते राम दुआरे तुम रखवारे हो तन आज्ञा बिनु पैसारे सब सुख लहे तुम्हारी सरना तुम रक्षक काहू को डरना आपन तेज समारो आपे तीनों लोक हाँकते कांपे भूत पिशाच निकट नहीं आवे महावीर जब नाम सुनावे नासे रोग हरे सब पीरा जपत निरंतर हनुमत वीरा संकट से हनुमान छुड़ावे मन क्रम बचन ध्यान जोराव सब पर राम तपस्वी राजा तिनके काज सकल तुम साजा और मनोरथ जो कोई लावे सोई अमित जीवन फल पावे चारों जुग पर ताप तुम्हारा है पर सिद्ध जगत उजियारा
साधु संत के तुम रखवारे, असुर निकंदन राम दुलारे, अष्ट सिद्धि नव निधि के दाता, असबर दीन जानकी माता, राम रसायन तुम्हारे पासा, सदा रहो रघुपति के दासा, तुम्हारे भजन राम को पावे, जन्म जन्म के दुख बिसरावे, अंत काल रघुबर पुर जाई, जहाँ जन्म हरि भक्त कहाई, और देवता चित्तन धरई, हनुमत से ये सर्व सुख करई, संकट हरे मिटे सब पीरा, जो सुमिरे हनुमंत बलबीरा, जय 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 हनुमान गोसाई, कृपा करो गुरुदेव की नाई, जो सत बार पाठ कर कोई, छूटे बंदी महा सुख होई, जो यह पढ़े हनुमान चालीसा, होय सिद्धि साखी गौरीसा, तुलसीदास सदा हरि चेरा, कीजे नाथ हृदय मांडे, पवन तनय संकट हरना, मंगल मूरति रूप, राम लखन सीता सहित, हृदय बसौ सुर भूप सियावर, राम चंद्र की जय, रघुवीर राम चंद्र की जय, पवन सुत हनुमान की जय, उमापति महादेव की जय, बोलो भाई सब संतन की जय। परम श्रद्धेय विश्व वंदनीय संत पूज्य मोरारी बापू विराजमान छे। रामकथानो प्रारंभ दीप प्रागट्य द्वारा थई रह्यो छे त्यारे संतो उपस्थित छे। अखिल भारतीय रवारी समाजना इष्टदेव वडवाला देव मंदिर दुधरेजना महंत श्री कणिरामजी महाराज, अनंत विभूषित श्री जगद्गुरु शंकराचार्य जी, श्री स्वरूपानंद सरस्वती जी महाराज ना प्रतिनिधि श्री दंडी स्वामी सदानंद जी सरस्वती महाराज द्वारका आ प्रसंगे उपस्थित छे। महंत श्री 108 सूर्य प्रसाद जी, गुरु श्री त्रिकमदास जी महाराज, महंत श्री तुलसीदास जी महाराज, महंत श्री लालदास जी महाराज, महंत श्री राम बालक दास जी महाराज, महामहिम महाराजा श्रीराज मेघराज जी वगैरह संतो आ प्रसंगे उपस्थित छे। अने एमना करकमल द्वारा दीपनु प्रागट्य थई रह्यु छे, रामकथानो प्रारंभ थई रह्यो छे, त्यारे आप सौने नम्र निवेदन, समियाणामां आपनुं स्थान ग्रहण करो, सौने बिराजमान थवा माटे हूँ विनंती करीश। संतो महंतो समग्र भारतभरमांथी आपणा आंगणे पधार्या छे त्यारे समग्र रबारी समाजनुं हृदय अति आनंदनी अनुभूति करे छे, साथे संपूर्ण समाजनो सहयोग मळी रह्यो छे, अने हवे संतोना हस्ते दीपनुं प्रागट्य थई रह्यु छे त्यारे आपणे તાળીઓના ગડગડાટથી એ વધાવીએ, બોલો વડવાળા દેવની, રામચંદ્ર ભગવાન કી, મારુતિ નંદન હનુમાનજી મહારાજ કી જય। पूज्य कल्याणदास बापानी, कणिराम जी महाराज नी, सब संतन की। आ रीते धर्म आस्था अने श्रद्धा साथे दीपनु प्रागट्य थयु छे, नतमस्तक संतो ने वंदन करिए, अने हवे समग्र जगत में पूज्य बापू नी वाणी नो लाभ लेवा हरेक मानव हृदय तलसी रह्यो होय त्यारे पूज्य बापू ने नम्र निवेदन करिए, रामकथानो प्रारंभ करो। परम पूज्य बापूना चरण कमल में नस्तक नतमस्तक वंदन करीने हूँ मारी वाणी ने विराम आपू छू। जय वड़वाला, जय प्रभु हनुमान जी महाराज, जय जय सीताराम।
आप सब जोई रहा छो एम पूज्य मोरारी बाबू ना व्यासासन पाछळ एक भव्य अने दिव्य दृश्य आप सब जोई रहा छो। ए अमारा रबारी समाजना इष्टदेव वडवाळा देव वडमाथी दूधभाई ने एक जे वट वृक्ष बनाव्यो छे रबारी समाजना इष्टदेव षष्ठ प्रज्ञ महाराज थी शुरू करीने कल्याणदास जी महाराज सुधी अने वर्तमान महंत परम पूजनीय कणीराम जी महाराज ए भव्य संतोना दर्शन अने हवे संतोनो आदेश मळ्यो छे त्यारे हूँ विनंती करीश वडवाळा देव मंदिर दुधरेजना महंत परम पूजनीय कणीराम जी बापू ने आ प्रसंगे बे शब्दों कहवा माटे आशीर्वचन माटे पूज्य कणीराम बापू गुरुश्री कल्याणदास जी महाराज आ प्रसंगे पधारे। પુસ્તકનો વિમોચન થઈ રહ્યો છે સદગુરુ જીવન દર્શનનો વિમોચન પરમ પૂજનીય મોરારી બાપુના વરદ હસ્તે આ પુસ્તકનો વિમોચન થઈ રહ્યો છે ત્યારે તાળીઓને ગડગડાટથી આપણે એ વધાવીએ સદગુરુ જીવન દર્શન વડવાળા દેવ મંદિર દુધરેજના समग्र संत समुदाय जीवन कवन ने आलेख्यू छे कविश्री अने लेखकश्रीए त्यारे एमनो विमोचन विधि पूज्य बापूना हस्ते थयो अने हवे परम पूज्य महंत श्री कणीराम जी बापू ने हूँ विनंती करीश आ प्रसंगे आपना आशीर्वचन साथे आ धर्म कार्य रामकथानो प्रारंभ थाय पूज्य बापू बोलो राम चंद्र भगवान के सनातन धर्म ने श्री वडवाड़ा भगवान की अपना गुरु महाराज ने आज दुधरेज वडवाड़ा मंदिर ना वडवाड़ा ने सानिध्य अंदर विश्व वंदनीय મોરારી બાપુ આજે જેના પ્રારંભ રામકથાનું એ મારા ગુરુ મહારાજ કલ્યાણદાસ બાપુનું એક વચનનું બાપુજીએ જે પાલન કર્યું બાપુએ કીધું કે બાપુ આપ જ્યારે કહો ત્યારે કથા આપી છે એ વિશે કરોડો વખત બાપુને વંદન કરું છું કોટે કોટે નિરંત પ્રણામ કરું છું અહીંયા જગતગુરુ શંકરાચાર્ય આપણા ત્યાં જે દ્વારકા ના પોતાના તરીકે નંદ સ્વામી જે પધાર્યા છે બહુ જગતગુરુ શંકરાચાર્ય બાપુની બહુ ભાવના આપણે દ્વારા પદ જેથી આમંત્રણ દેવા માટે ગયો ત્યારે બાપુએ કીધું કે દુધરેજનું કાર્ય હતું તો હું આવીશ બસ પણ જ્યારે જબલપુર કાર્ય અમની સાથે જે આયોજન જે હતું એ નોંધ પોતે દંડિત સ્વામી પોતે અહીં પધાર્યા છે આપણને ધન્ય બનાવ્યા છે અહીં અમારા સ્થાનના મહાન પુરુષો જેના નામ લેવી તો પણ એના જેતા પણ એના આપણા પાપ ધોવાઈ જાય એવા મહાન પુરુષો જે અહીં પધારેલા સાયલા જગ્યાના મહંત દધાઈ જગ્યાના મહંત શિરથા જગ્યાના મહંત શ્રી ખરણા મેસરિયા દુધઈ અને તમામ જગ્યાએ અમારી દુધરેજ વડવાળા મંદિરની શાખાનું સ્થાનો
तमाम मंदिरों गुजरात कच्छ सौराष्ट्र माथी जे पण संतो महंतो जे पधार्या अया भाई भक्तो जे अन्य अमारा अना विस्तारना धारासभ्य श्री धंगधरा दरबार पण पधारवाना छे अने तमाम प्रभारी समाज विभोतरगा अने अमारा दुधरेज सुरेन्द्रनगर झालावाड़ तमाम समाज भाईओ जे अहीं एकत्र जे थया छे तमाम समाजना एक धर्म न सनातन धर्म नु जे गौरव लईने जे बैठास आ स्थान नी साथे एटलो बधो सेवा ने जे भाव जे आप से जे धंत करी से जेने हाथी बनायो हाथी हासो ने खोटो हाथी पण कोई एमनो के हासो छे खोटो एवा भारत गामना तमाम भाईओ राम भाई बीजा तमाम भाईओ अने अहीं पधारेला तमाम भाईओ बहनों ने बालगोपाल अमारो जे भाव भर्यो निमंत्रण आमंत्रण ने बधाई जमा पैसो तेने बधाई ने हूँ आवकारु छूँ बधाई ने खूब वंदन करूँ छू बधाई ने समय नहीं बापू ने आज कथा शुरुआत जी आज आयोजन से नहीं बापू आपने बधाई ने अपने तो बापू ने सांभवा कहसे ने कि हंस होने आगे आप कोईपण जाने बोली न सकाय बोलवा में मैंने बहुत शंका महान पुरुषों बैठा नहीं सांझीन थे एमना आशीर्वाद लेवाना से एमने कृष्णनो रस लेवानो से आ महान पुरुषों पसार खूब खूब अमने आशीर्वाद आपे आ कार्य की खूब सफलता आपे और खूब भावी भक्त जो आया से शांति जलवे खूब सेवा करे और तमाम तमाम भाई ने खूब बड़वाड़ा देवना गुरु महाराज कल्याणदास बापू जो संकल्प आज शुभ शुरुआत थाई से एना बधाई खूब साथ ने सहकार बधाई बहुत खूब मददरूपी एना बधाई खूब खूब अभिनंदन और बड़वाड़ा देव खूब खूब आ कार्य अंदर सफलता आपे एवं भगवान वडवाड़ा ने प्रार्थना करूँ छू और तमाम भाइयों ने जे अँ आवकारु छू बोलो वडवाड़ा देव सनातन धर्म। आइए हनुमंत विराजिए कथा पवन कुमार
रघुबीर राम पवन सुत हनुमान उमापति महादेव बोलो भाई सब
नमः पार्वती पतये श्री राम जय राम जय जय Yeah.
Thank you.
सुंदर सा
बाप परमात्मा ने कृपा थी आ पवित्र स्थान में जे स्थान ने घणी उज्ज्वल अने उदार परंपरा रही छे के दूधरेज स्थान में वडवाला देवनी छाया में रामकथा तदुपरांत अनेक सत्कर्मों साथे जोड़ाया छे अने पूज्यपाद कल्याणदास जी बापूना स्मरण में आखो आ यज्ञ मंडायो छे आज थी एमा उपस्थित द्वारका पीठाधीश्वर अनंत श्री विभूषित जगद्गुरु शंकराचार्य भगवानना प्रतिनिधि रूपे पधारेला पूज्य स्वामीजी महाराज दुधरेज वडवाला धर्मस्थानना वर्तमान गादीपति महंत बापू विधविध स्थान माथी आवेला सौ पूज्य चरण वडवाड़ा देवनी जग्याना आश्रितो एनो सेवक समाज ये सौ आप सौ भाई बहनों आप सौ ने मारा प्रणाम। कल्याणदास बापूए मारा पासे कथा मांगेली कि एक वक्त दुधरेज में आप कथा आपो अने मैं कहेलू के थोड़ो समय लागे बापू मारी वचनबद्धता होय छे एटले बाकी साधुनु स्थान छे एटले हूँ जरूर दुधरेज ने कथा आपीश परंतु ईश गति कंई केवी के पूज्य बापू सीधा भी गया परंतु एमना परंपरा में आवेला कनिराम बापूजी एमने आ संकल्प पूरो करवो हतो अने मैं आ पाड़ी हती ए वात मारे पूरी करवी हती अने दुधरेज में कथा आपवानुं एक कारण ए पण छे के अमारुं मोसाळ दुधरेज दुधरेज जी आ साधु छे मारी माँ एना पिताजी भगवान दासजी बापू ए दुधरेज जी आ सरनेमना साधु छे एटले पण एक एनी साथे एक वात जोड़ायेली रही तो भगवान राम की कथा अपने नौ दिवस अहीं साथे मळीने गाईशुं। विचार करतो हतो कि कयो प्रसंग लऊं हमणां हमणां कथामां कोई एकाद प्रसंग लईने वातो करतो हूँ छूं प्रसंगो लई सामने मने एवुं लागे छे के जे कई प्रभु प्रेरणा करशे परंतु जे बे पंक्तिओनो आश्रय आ कथामां कर्यो छे साधु संतो जेमने रामायण तो साधुओनो स्वाध्याय होय छे ए बधाने ख्याल आवी ज जाय जे श्रोताओ सतत श्रवण करे छे ए बधाने पण ख्याल आवे छतां हुं स्पष्टता करूँ के रामचरित मानसमां वडलानुं बहु महत्व छे। वडवाला देव अहीं विराजे एमनी आखी एक परंपरा मने एम थयुं के
માણસમાં આટલો મોટો રામકથામાં વડલાનો આટલો મોટો મહિમા ગાવાયો છે. રામચરિત માણસનો એક એક કાંડ એવો નથી બાપ જેમાં વડલાનું વર્ણન ન હોય. એટલે તમારા મૂળિયા બહુ ઊંડા છે. આ વડલાના મૂળિયા બહુ ઊંડા છે. આ સવારે પ્રદર્શન જોવા મને બાપુ લઈ ગયા તો શંકરાચાર્ય ભગવાનથી શરૂ થઈ છે આખી રીત. ષષ્ઠમ સ્વામી આવ્યા, એ પર બધી આમ આખી આખી જે મેં જોઈ, અને છેલ્લે પછી જે હતું એ એને હું પગે લાગી નીકળી ગયો. આખી જે પરંપરા બતાવી છે રામકથા જ્યાં થઈ ત્યાં વડલાની નીચે જ થઈ છે એ તો આપણે બધા જ જાણીએ છીએ. ભગવાન શંકરે કથા કરી કૈલાસ પર, એ વડલાની નીચે કરી. યાજ્ઞવલ્ક મહારાજે ભરદ્વાજીને કથા સંભળાવી એ પ્રયાગમાં અક્ષયવટ ત્યાં કથા કરી. અમારો કાક ભુસુંડીજી ભુસુંડી સરોવર કથા કરે ત્યાં પણ કથાનો પ્રસંગ એ વડલાની નીચે જ યોજે. ગોસ્વામી તુલસીજી પણ ચારેય ઘાટ ઉપર વડલો છે. તુલસીનો એક જુદી રીતનો વડલો છે, મારો એક વડલો છે, એ પાંચમો વડલો છે રામાયણના આધારે. તો રામાયણના તમામ કાંડમાં બાપ વડલાનું વર્ણન છે. બાલકાંડમાં તો જે પંક્તિનો આશ્રય કર્યો છે ભગવાન શંકરના કૈલાસ શિખર પર વિશ્રામવટ, એ વડલાનું નામ છે વિશ્રામવટ. મારે એ વડલાનું નામ પાડવું હોય તો એનું નામ છે વિશ્રામવટ. પ્રયાગનો વડલો આમ તો અક્ષયવટ છે, પરંતુ તુલસીએ નામાભિધાન આપ્યું છે પ્રયાગના વડલાનું. ગોસ્વામીજી કહે છે બટ વિશ્વાસ અચલ નિજ તીરથ રાજ સમાજ સુકર. પ્રયાગના અક્ષયવટને તુલસીદાસજી નામ આપે છે વિશ્વાસવટ. કૈલાસના વટનું નામ છે વિશ્રામવટ. પ્રયાગના વટનું નામ છે વિશ્વાસવટ. કાગભૂસુંડીજી જે વડલાની નીચે કથા કરે છે એ વડલાનું નામ છે વિવેકવટ. કારણ કે વિવેકના પ્રતીકો મરાલો ત્યાં કથા સાંભળે છે અને તેથી એ વડલાનું નામ છે વિવેકવટ. તુલસીજી જે વડલાની નીચે આ કથા કહી રહ્યા છે એ વડલાનો સ્પષ્ટ ઉલ્લેખ નથી, પણ એ વડલાનું નામ છે વિચારવટ. અને એક પાંચમો વડલો છે ચિત્રકૂટમાં, બટ છાયા વેદિકા બનાવી. વડલાની છાયામાં જાનકીજી વેદિકા બનાવે છે, ત્યાં બેસીને ભગવાન રોજ કથાનું શ્રવણ કરે. એ ચિત્રકૂટી વટ, એ પાંચમો વડલો, ચિત્રકૂટનો વડલો જેનું નામ છે વિશાલ વટ. આ પાંચ વડલાની વાત મારે શરૂ શરૂમાં તમને રોજ કહેવી છે અને પછી કથાના પ્રસંગો સંભળાવવા છે. તો પહેલા સાતેય કાંડમાં વડલાનું વર્ણન. બાલકાંડમાં પ્રયાગનો વટ, કૈલાસનો વટ વૃક્ષ. અયોધ્યા કાંડમાં ચિત્રકૂટમાં જાનકીજી અને ઠાકુર જ્યાં બિરાજે છે વડલાના વૃક્ષની નીચે કથા થાય છે. અરણ્યકાંડમાં તો પંચવટી પાંચ વડલા છે.
પંચવટીની કથા અરણ્યકાંડમાં આવી ત્યાં પાંચ વડલાઓનું વર્ણન છે કે સિંધા કાંડમાં આમ સ્પષ્ટ વડલાનું વર્ણન નથી, પણ હું યાદ કરીશ ધર્મ સમ્રાટ ધર્મ ધુરંધર આવા જેને શબ્દો જેના સન્માનમાં વપરાતા હતા એવા અનંત શ્રી વિભૂષિત સ્વામી કરપાત્રીજી મહારાજે કિસ્કિંધા કાંડનો વડલો એ કહ્યો છે, બિટપ ઓટ દેખઈ રઘુરાય, ભગવાન રામ વાલી અને સુગ્રીવનું યુદ્ધ જુએ છે, એ જે વૃક્ષની પાછળ પ્રભુ ઊભા છે એ વિટપ વડલો છે. અને એ નિવેદન સાથે મારી વ્યાસપીઠ એટલે કે એને મારે સહમતિ આપવું એટલે એ મહત્વનું ગણાય નહીં, પણ મારી અંતઃકરણની પ્રવૃત્તિનો મત પણ એ છે કે એ વડલો હતો. ઈશ્વર છે ને એ વિશ્વાસરૂપી વડલાની પાછળ જ હોય છે. કબીર સાહેબે કહ્યું, મેં તો હું વિશ્વાસ મેં, આ કબીર સાહેબના શબ્દ છે, ના કાશી કૈલાસ મેં તો હું વિશ્વાસ મેં. ઈશ્વર ક્યાંક છુપાઈને બેઠો છે, વિશ્વાસની છાયામાં હોય બેઠો છે. તો એ વડલાનું વૃક્ષ છે કિસ્કિંધામાં. સુંદરકાંડમાં પાછું વડલાનું બહુ સ્પષ્ટ વર્ણન નથી, ત્યાં તો અશોકવન છે ને આ બધું છે, પરંતુ વડલાની સાથે તુલસીદાસજીએ રામચરિત માનસમાં વિશાલ શબ્દ સતત વાપર્યો છે. વિશાલ વૃક્ષને તુલસી વડલા તરફ સંકેત આપે છે. અતિ વિશાલ તરુ એક ઉપારા, વિરથ કિન્હ લંકેશ કુમારા. હનુમાનજી મહારાજ એક અતિ વિશાળ વૃક્ષ ઉપાડે છે, એ મારે કહેવું છે એ વડલો હતો. હા, તમારે માનવું કે ન માનવું એ મારે દબાણ નથી, બાકી હું કહીશ એ વડલો હતો. પછી મારે કહેવું છે કે વડલો બીજાને મારી નાખે કે જીવતો રાખે, એ બધું હવે આવતા દિવસોમાં આપણે બધી ચર્ચા કરીશું. સુંદરકાંડનો એ વડલો છે જેણે હનુમાનજી ઉપાડ્યો છે. લંકાકાંડ તો યુદ્ધનું મેદાન છે સંતો, સાધુઓની સભા મજા આવે આમ સંતો, કારણ કે સંત સભા ચહું દિશી અમર આઈ, શ્રદ્ધા ઋતુ વસંત સમ ગાઈ. હવે લંકાકાંડમાં ક્યાં વડલો ગોતવો? રણમેદાનમાં વૃક્ષો ન હોય, જાડવા જેવા માણસો લડતા હોય, એ વાત જુદી છે. તુલસીદાસજી લખે છે લંકાકાંડના સંગ્રામ બટ પૂજન ચલી, અનેક કાલિકાઓ એ રૂપ ધારણ કર્યા અને રુધિરની નદીઓમાં સ્નાન કરી, અન જાણે કોઈ કન્યાઓ વટ પૂજન કરવા નીકળી હોય એમ સંગ્રામ નામના વડલાની પૂજા કરવા માટે અનેક કાલિકાઓ ખપ્પર ભરી ભરી નીકળી છે. એ વડલો લંકાકાંડમાં પણ તુલસીએ સ્થાપિત કર્યો, રોપ્યો. એનું નામ છે સંગ્રામ બટ પૂજન ચલી. ઉત્તરકાંડમાં તો વડલો છે જ્યાં કાક ભુસુંડીજી વિરાજમાન થઈ અને પક્ષીરાજ ગરુડને કથા સંભળાવે, એટલે સાતેય કાંડમાં વડલો છે. એ વડલાના પાંચ પ્રકાર મારે આપને કહેવા છે, જે રામાયણને આધારે કહેવાના છે, રામાયણમાં જે લખ્યું છે એ વાત. શંકર ભગવાન જે વડલાની નીચે બેસે એ વિશ્રામ વડલો, યાજ્ઞવલ્ક કથા કહે એ વિશ્વાસનો વડલો, કાકભુસુંડીજી જે વડલાની નીચે કથા કહે એ વિવેકનો વડલો, તુલસીજી જે વડલાની નીચે કથા કરે એ વિચારનો. આખું રામચરિત માનસ ભાવ જગત તો એનું અદ્ભુત છે, પણ વિચાર જગત પણ અદ્ભુત છે. વિચારનો વડલો છે જેની નીચે બેસીને તુલસીજી કથા કહે છે.
परंतु जानकीजीए ज्या वेदिका बनावी छे चित्रकूटी जे वडलो छे एनु नाम छे विशाल वट। विशाळता उदारता आजे तो खाली पूर्व भूमिका कहीने कथा पूरी करवी छे बाप, पण वडलामां पांच वस्तु होय એમાં કંઈ આપણે ગામડામાં તો આ કંઈ કહેવાની જરૂર જ નથી, બધા જ જાણતા હોય। સૌથી પહેલું એનું મૂળ હોય, પછી એનું સ્થળ હોય, પછી એની ડાળ્યો હોય, પછી એના પાંદડા એ ચોથી વસ્તુ, અને પછી એના લાલ ફળ હોય। આ પાંચ વસ્તુમાં આખો વડલો સંકેત। વિશ્વાસના પણ પાંચ લક્ષણ, વિશ્રામના પણ પાંચ લક્ષણ, વિવેકના પણ પાંચ લક્ષણ, વિચારના પણ પાંચ લક્ષણ, અને જીવનની વિશાળતાના પણ પાંચ લક્ષણ। આ પાંચ લક્ષણો જો મને ને તમને સમજાય અને થોડુંક જીવાય તો વડવાળો દેવ આપણી હારોહાર ફરે। એનો અર્થ અહીંયા નહીં આવવું એમ નહીં, પણ વડવાળો સાથે સાથ ફરે। ના બહુ, જોકે પરંપરામાં તો પેલું દૂધની જે વાત છે દૂધરેજમાં એ અનેક જે વાતો છે તે છે, પણ અહીં વડવાળો દેવ બિરાજે છે એટલે જ દૂધરેજ છે। ગાયના દૂધનો મહિમા, માના દૂધનો મહિમા, જગતમાં માના દૂધ જેવું કયું દૂધ? પણ વૈરાગીઓને પૂછો એને માનું દૂધ પણ મહત્વનું નહીં, ગાયનું દૂધ પણ મહત્વનું નહીં, ભેંસનું તો નહીં જ, બકરીનું તો ગાંધીજીને મહત્વનું, પણ વૈરાગીઓને તો દૂધ, વડલાનું જે ક્ષીર છે દૂધ જેનાથી જટા બનાવે છે એ જ મહત્વનું। એટલે વડલાનું જે દૂધ છે આ વૈરાગનું પ્રતીક છે મારા બાપ। ધર્મસ્થાનો એ બે જ કામ કરવાના હોય, સમાજનું શોષણ ન થવું જોઈએ, સમાજનું પોષણ થવું જોઈએ। આપણા વૈરાગ, વિચાર, વિવેક, વિશ્વાસ અને વિશ્રામ દ્વારા સમાજનું આ કેટલી મોટી, હું બાપુને પૂછતો હતો કેટલા વર્ષથી આ દૂધરેજને, તો બોલે 600 વર્ષ એવું કહેતા હતા ને બાપુ, 600 કે એવું કંઈક કહેતા હતા, આટલી લાંબી પરંપરા। એને આજના કાળમાં જાળવવી બહુ મોટી જવાબદારી છે હવેના સાધુઓની, એનો નિર્વાહ, અને આ મહાપુરુષો બધા કરે જાય છે આટલી મોટી પવિત્ર પરંપરાને નિભાવવા જઈ રહ્યા છે। બહુ વિશ્વાસનું પ્રતીક છે। કવિ કાગે એક વડલો ઉભો કર્યો, વડલો કહે મારી વનરાય સળગી, નવે મેલી દિયો ને જૂના માળા, ઉડી જાઉ પંખી પાંખું વાળા। કબીર સાહેબનો વડલો કેટલું મોટું પ્રતીક છે કબીર વડ, કવિ રવિન્દ્રનાથ ટાગોરના શાંતિ નિકેતનનો વડલો બહુ મોટું, એ બન્યાન ટ્રી બહુ મોટું, એનો એટલો બધો મોટો મહિમા વડલો। તો પાંચ પાંચ લક્ષણ હોય, વિશ્વાસનું મૂળિયું કયું, વિશ્વાસનું થડ કયું, વિશ્વાસની શાખાઓ કઈ, વિશ્વાસના પાંદડા કયા, અને વિશ્વાસનું લાલ ફળ કયું, કે જે ફળમાં પાછા અનેક એવા અણુમાં આખો વડ સંકેલ્યો જેના મૂળ ઊંડા મુરાર, કે વિશ્વાસના પાંચ લક્ષણ, વિશ્રામના પાંચ લક્ષણ। એની બહુ આપણે કાંઈ અઘરું, કાંઈ અઘરું આપણે કંઈ કરતાં આવડે નહીં, કંઈ કરવું નથી, બેઠા બેઠા વાતો કરશું, લહેર કરશું, 9 દિવસ વડવાળા દેવના લાડવા ખાવું, લહેર કરશું બીજું, અને એમાંથી આ પાંચ પાંચ વસ્તુ જો સમજાઈ જાય, ચોમાસામાં જેની સાથે છત્રી હોય ને જેની હારે એને તકલીફ ન થાય, ઓછી થાય, બરાબર ને, શિયાળામાં જેની પાસે ગરમ કપડાં હોય એને તકલીફ ન થાય, ઓછી થાય, ઉનાળામાં થર્મોસમાં લીંબુનું શરબત હોય ને બરફ નાખેલું હોય તો તકલીફ ન થાય, ઓછી થાય, જેના જીવનમાં વિશ્વાસનો, વિશ્રામનો, વિચારનો, વૈરાગનો, વિવેકનો વિશાળ વડલો હોય એને જગતની કોઈ ઋતુ અડે નહીં બાપ। નિત નૂતન સુંદર સબકાલા, મારો ગોસ્વામીજી કહે છે એ કેવો વડલો છે, નિત નૂતન, એને પાનખર ન અડે। સ્થૂળ વડલાને કદાચ અડતી હોય પણ નથી અડતી વડલાને, થોડાક પાંદડાઓ ખરી જાય, આના માટે ગામડામાં જીવવું પડે, બીજા બધા જ ઉઘાડા થઈ જાય, વડલો ઉઘાડો ન થાય, કારણ કે એને ખબર છે
અમારાથી ઉઘાડા ન થવાય, અમારે બીજાને ઢાંકવા માટે જન્મ લીધો છે. જય પર સહી દુઃખ પર છિદ્ર દુરાવા, બંધ નહીં જે જગ જસ પાવા. તો વડલાનું બહુ મોટું મહત્વ આપણા કથાઓ. શંકરાચાર્ય ભગવાન પણ જે દક્ષિણામૂર્તની વાત કરે છે, એ વડલાની નીચે ગુરુ મૌન બેઠો છે અને શિષ્યોના સંશયો દૂર થાય છે. વડલો વડલો વડલો, વડલામાં શું છે, ફૂલ ના આવે, બહુ સ્પષ્ટ ફૂલ ના આવે, સીધા ફળ જ આવે. આ વડલો એવું ઝાડ છે કે સીધું ફળ જ આપે. તમારે વચ્ચે બહુ કંઈ પહેલું ન પડવું પડે એવું એક બહુ જ ગાઘોર વૃક્ષ છે, જેનું વર્ણન તુલસીએ કર્યું છે. વડવાળા દેવનું સ્થાન છે એટલે મને એમ થયું કે વડલાની કથા કરીએ, અને માનસમાં એ છે એટલે એની ચર્ચા. પાંચ વડલાનું નિરૂપણ થોડું થોડું કરતા જઈશું, રામાયણના પ્રસંગોનું ગાન કરીશું, અને એ રીતે કથાને આપણે આગળ લઈ જઈશું. વડલો, આંબો અને વેલ આ ત્રણની મહત્તા છે જગતમાં. વડલો એનું બહુ જ મોટું મહત્વ, આંબાનું બહુ મોટું મહત્વ. રામાયણમાં વૃક્ષોનો બહુ મહિમા ગવાયો. કાગભૂષુંડીજીએ તો હિમાલયમાં સાધના કયા શિખર ઉપર અને કયા વૃક્ષની નીચે એની સાધના પદ્ધતિ ચાલે છે, આખી સાધના પદ્ધતિ એક વખત ગિરનારમાં એની ચર્ચા કરી, એ કયા વૃક્ષની નીચે કઈ સાધના માણસે કરવી એનો આખો પેલો આપ્યો છે. તો વડવાળા દેવના સ્થાનમાં માનસમાં જે વડલાનું દર્શન થયું છે એની ચર્ચા કરતાં કરતાં ભગવાન રામની કથાનું આપણે ગાન કરીશું. આજે પહેલો દિવસ તો હંમેશા માતમ કહેવાનું હોય કથાનું, ભાગવતની કથા હોય તો એ પહેલે દિવસે વક્તા એનું માતમ કહે. એટલે માતમ એટલે મારી દ્રષ્ટિએ જે ગ્રંથની ચર્ચા થવાની હોય એનો શ્રોતાઓને પરિચય આપવાનો હોય છે. પણ રામાયણનો પરિચય કોને આપવાનો હોય, બધાને રામાયણની ખબર હોય, છતાંય વાણીને પવિત્ર કરવા માટે પહેલે દિવસે રામકથાનું અથવા તો જે તે શાસ્ત્રની વાતો કરવાની હોય છે. રામકથાથી આપ પરિચિત છો, એમાંય આ રામચરિતમાનસ છે, એના સાત સોપાન છે, બાલકાંડ, અયોધ્યા, અરણ્ય, કિષ્કિંધા, સુંદર, લંકા અને ઉત્તર, આ સાત કાંડોમાં આ કથા વહેંચાયેલી છે. ભગવાનના જન્મથી લઈને ભગવાનના રાજ્યાભિષેક અને ભગવાનને ઘરે દીકરાનો જન્મ થયો, જન્મથી લઈને ભગવાનનો જન્મ અને ભગવાનને ઘરે એના બાળકોનો જન્મ ત્યાં સુધીની તુલસીએ કથા રામાયણમાં લખી છે. એ પ્રસંગોને ટૂંકમાં આપણે જોઈશું, ગાઈશું. કોઈના મનમાં એમ થાય કે ભાઈ કથાઓ થાય ને એમાં આટલો બધો ખર્ચો થાય ને નવ નવ દિવસ લોકો બેસી રહે ને માનવ કલાકો બગડે એવા એક મીઠા આક્ષેપો થતા હોય છે કે એમાં આટલા માનવ કલાકો બગડે, કથાથી શું થાય? આપ શાંતિથી વિચારજો, હું તો વિચાર રાખું આપ એના ઉપર જોજો. આ જગતમાં માણસને પાંચ જગ્યાએથી ભય લાગે છે, આપણને બધાને પાંચ જગ્યાએથી બીક લાગે છે એવું મને સમજાય છે. તમારે સહમત થવાની જરૂર નથી પણ વિચારો એવી મારી વિનંતી. પછી એ જે બીક લાગે છે આપણને એની શાખાઓ ઘણી હોય પણ મૂળમાં પાંચ, પાંચ જગ્યા એવી છે કે એની આપણને બીક લાગતી જ હોય લગભગ. પછી એના વિભાગો ઘણા નીકળાય. એક, ભગવાનની બીક લાગે છે. લોકો કહે ગામડામાં કે ભાઈ ભગવાનનો ડર સિવાય અમે કોઈથી ડરતા નથી, હરિની બીક લાગે, ઈશ્વરની બીક લાગે, આવું લોકો કહેતા. અથવા તો આપણે કહેતા હોય કે ભાઈ ભગવાનની તો બીક રાખ, આવું બોલતા હોય. એક ભગવાનની બીક લાગે. બીજી બીક ધર્મની લાગે છે, માણસ ધર્મથી ડરે છે.
ધર્મનો તો ભય રાખ એવું લોકો કહે. ત્રીજી બીક સમાજની લાગે છે કે આ સમાજ અમને શું કહેશે, સમાજથી માણસ ડરે છે. અને ચોથી બીક રાજ્યની લાગે કે દંડ દેશે, રાજદંડ મળશે અથવા તો શિક્ષા થશે, રાજ્યનો ડર. અને પાંચમું પોતાના પતનની બીક લાગે. આ પાંચ પ્રકારના ભય સમજાયા છે. આમ તો વાલ્મીકિ રામાયણમાં લખ્યું છે, શત્રુદેવ પ્રપન્નાય તવાસ્મિતિ ચ યાચતે અભયમ સર્વભૂતેભ્યો દદામિ એતત વ્રતમ મમ. ભગવાન કહે છે હું કોઈને મોટર બંગલા આપતો નથી, હું જ્યારે કોઈને આપું છું ત્યારે અભય આપું છું કે જીવ નિર્ભય રહે, અભય રહે, આ મારું વ્રત છે. આપણે બધા પાંચ પાંચ ભયમાં ડરીએ છીએ. ઘણા લોકો આમ દેખાવા ન દે, લેકિન અંદરથી બીતો, રાવણે બીતો તો પછી ક્યાં વાત છે. રામનો ચોર બનીને લે જેદી રાવણ હાલ્યો વનમાં, રાવણ હાલ્યો વનમાં એનું ધ્યાન સીતાજીના તનમાં. રામનો ચોર એમી કુપંથ પગ દેત ખગેશા, ગોસ્વામીજી કહે છે કૂતરાની જેમ રાવણ જાય છે એને બીક લાગે છે. પાંચ પ્રકારના ભય, ઈશ્વરનો ભય, ધર્મનો ભય, સમાજનો ભય, રાજ્યનો ભય અને આપણા પોતાના પતનનો ભય. આ પાંચ ભયમાંથી જો સમાજે મુક્ત થવું હોય, વ્યક્તિએ, પરિવારે, સમાજે, રાજ્ય, રાષ્ટ્રે અને આખા પૃથ્વીના ગોળાએ, તો શું કરવું. ભગવાનના ભયમાંથી મુક્ત થવું હોય તો ભક્ત બનવું, બસ એક જ ઉપાય છે. કારણ કે ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યા છે, કૌંતેય પ્રતિજાનિહિ નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનો કોઈ દિવસ નાશ ન થાય જે મારો ભક્ત બને. ભક્ત બનીએ એટલે ભગવાનનો ભય ન રહે, ભગવાન આપણાથી ભયભીત રહે, બસ આટલું ફેરફાર થઈ જાય. જે ભજન કરે એને ભક્ત બને, એનાથી ભગવાન ડરે, એને ડરવાનું ન રહે. અને ભગત બનવું એટલે ભાઈ એની તો ઘણી મોટી વ્યાખ્યાઓ થઈ શકે, પણ ગામડામાં રહેતા હોય, પ્રમાણિકપણે જીવવું, બસ કોઈના શેઢા ન ખેડવા, કોઈના ફળિયામાં ખોટા નેવા ન મૂકવા, આ બધું ભગતુપણું છે. જે માણસ ભક્તિ કરશે એનાથી ભગવાન ડરશે, ભક્ત નહીં. ભૂત હો કારણ પ્રેત ખો ખારે ડાકણ ના પડકાર, તોય તારા દેનું દિલ ના કંપે પણ કંપ્યું ઉઠે કીર્તાર. હરિશ્ચંદ્ર તારામતી સ્મશાનમાં આવી ભૂતાવળ હોય ત્યારે કવિ કહે છે કે ઈશ્વર કાપી ગયો પણ તારા ન કાપી, કારણ કે ભક્તિ કરી. ભજન કરીએ તો ભગવાનનો ભય જતો રહે, ભગવાન ડરે, એ ટૂંકમાં. ધર્મનો ભય કઈ રીતે જાય, મને તો ધર્મ ભયભીત કરે એ મને ગમતું જ નથી, ભયભીત કરે એ ધર્મ જ દે, ભય આપે એનું નામ જ ધર્મ. પણ છતાંય આપણને બીક લાગે છે ધર્મને. પાપ કર્મ માણસ છોડી દે તો ધર્મની બીક ન લાગે, બસ સીધું સાદું, ખોટા કર્મ જેટલા ઓછા એટલો ધર્મનો ભય ઓછો. આપણે શું કહીએ છીએ કે ભાઈ અમારે ધર્મસ્થાન ઉપર ધર્મ ધ્વજા ચડાવવો, આપણે ધર્મને ધ્વજા કહીએ છીએ. માણસ પાપ ન કરે ના તો માનવીને ડર ન રહે, ધર્મ ડરે. અને બીક લાગે જ્યારે માણસ ધ્રુજતો હોય, આ તો આપણો અનુભવ હોય ને, આપણે ડરીએ ત્યારે. ધજા અને ધીરપ ન હોય કાયમ ફફડે કાગડા, ધજા ધ્રુજે, ધર્મની ધજા ધ્રુજે. ધર્મને બીક લાગે કે મંદિરમાં કોઈ પલાઠી વાળીને એવો બેઠો છે કે એને મારો બીક નથી, પણ મને એની બીક લાગે છે કે એની ક્યાંક મર્યાદા ન તૂટી જાય. ધર્મ ધ્રુજે. કોઈ શાંતિથી બેસી ગયો હોય પલાઠી વાળીને, પછી સમાધિમાં બેઠો હોય કે સ્થાનમાં બેઠો હોય કે મંદિરમાં બેઠો હોય,
એનાથી ધર્મ ભયભીત, જેનું કોઈ કૃત્ય બુરું ન હોય એને ધર્મનો ડર ન રહે, ધર્મ એનાથી ડરશે. સમાજનો ડર ન રહે, અસામાજિક કામો ન કરીએ એટલે સમાજની બીક નહીં, સાંજે કોથળી લઈને પીએ નહીં, જે તે વસ્તુમાં જઈએ નહીં, ખોટા સમાજથી વિરુદ્ધ જેટલા જેટલા કર્મો છે એ માણસ મૂકી દે તો સમાજનો ભય ન લાગે. એ તો સમાજનો ભય, અમારે મજબૂર સાહેબ તો કહે કે સબસે બડા રોગ ક્યા કહેંગે લોગ, મોટામાં મોટી બીક આ છે, મોટામાં મોટો રોગ એ કે મારા માટે લોકો શું કહેશે, સમાજ શું કહેશે. અસામાજિક કૃત્યો આપણા બંધ થઈ જાય તો સમાજની બીક શું કામ લાગે. ચોથો ભય રાજ્યનો, રાજ્યના જે નિયમ હોય એના જે કાયદાઓ હોય એનું પાલન કરીએ તો રાજ્યને બીક ન લાગે. આ ઇલેક્ટ્રિકના વાયર નીકળે એમાં ઓલું જે આપણે ન નાખીએ, બરાબર ને, સીધા જેમ કે આપણું રાજ્ય છે એટલે આપણે સીધી જ વીજળી લઈ લઈએ, એ જો બંધ કરીએ તો રાજ્યનો ભય ન લાગે, નહીતર વીજ ચોરીનો ભય લાગે, રાષ્ટ્રનો ભય લાગે, પણ એ ન કરીએ તો ન ભય લાગે. મને એમ લાગે છે કે આ ચારેય જેના ભય નીકળી જાય એને પછી પોતાના પતનનો પણ ભય ન લાગે, એનો પોતાના પતનનો. પણ એ કઈ રીતે થાય, એ શેનાથી થશે? સમાજનો ભય, રાષ્ટ્રનો ભય, ઈશ્વરનો ભય, ધર્મનો ભય અને પતનનો ભય કઈ રીતે મુક્ત થવાય? એના માટે સત્સંગ જરૂરી છે, એના માટે કોઈ સદગ્રંથની છાયા જરૂરી છે. ત્રણ વસ્તુ, સદગ્રંથ, સદનો સંગ, કાં તો સદગ્રંથ લો, કાં તો કોઈ સદપુરુષનો સંગ, અને કાં તો કોઈ સદગુરુની શ્રદ્ધાથી સેવા. આ ત્રણ વસ્તુ માણસને આ ભયમાંથી મુક્ત કરી શકે. શંકર જેવો કોણ સદગુરુ, એણે આ કથા ગાઈ છે. રામચરિત માનસ, બધા જ સદગ્રંથો મહાન, પણ રામચરિત માનસનો એ સદગ્રંથનો મહિમા શું કહેવો, અદ્ભુત. સદગુરુ શિવે ગાયું આવો સદગ્રંથ, અને તુલસી જેવા સંતના વિચારોની સાથે મારો ને તમારો નવ દિવસનો સત્સંગ મને ને તમને પાંચ પાંચ ભયમાંથી મુક્ત કરી શકે થવું હોય તો. ભગવાન મારાથી ડરે એવું જીવન જીવવું જોઈએ, ધર્મ મારાથી થથરે એવી પલાઠી વાળવી જોઈએ કે ધજા ફરકતી રહે, બેઠેલી મૂર્તિ ફરકે નહીં, શાંતિથી રામ બેઠા હોય, કૃષ્ણ બેઠા હોય, શંકર બેઠા હોય, ધજા ફરક્યા કરે, ધર્મ ધ્રુજે, બેઠેલો ન ધ્રુજે. એવું કોઈ કૃત્ય ન હોય આપણી પાસે, સમાજનો ડર ન લાગે, સીધી વાત. આ સાધુ સંતો કે જે ખરેખર સાધુ સંતો મહાપુરુષો, એ સમાજથી ડરે નહીં એટલે કંઈ અભિમાની થઈ ગયા હોય એમ નહીં, પણ એને એ શું કામ ડરે, કોઈનાથી કેમ ડરે, કારણ કે કોઈ અસામાજિક વસ્તુ જ નહીં. રાજ્યનો ડર ન લાગે કારણ કે કોઈ કાનૂન ન તોડે. સદગ્રંથ, સદગુરુ અને સદસંત, સત્સંગ, આ ત્રણ વસ્તુ જેના જીવનમાં આવે એનો ભય મટે છે. રામકથા દ્વારા આ ત્રણેય વસ્તુ મને તમને પ્રાપ્ત થાય છે. સ્વયં સદગ્રંથ, એનો ગાનારો સદગુરુ, અને તુલસીના વિચારનો સત્સંગ, સંતોના વિચારનો સત્સંગ, આના દ્વારા આપણે ભયથી મુક્ત થતા હોઈએ છીએ. એવી રામકથા આજથી જ્યારે આરંભાય છે ત્યારે આપણે સૌ, અહીંયા કોઈ ઉપદેશ કે એવી ચર્ચા નથી, ખાલી તમારી સાથે હું વાતો કરીશ મારી રીતે, આપ સાંભળો અને કંઈ કરવા જેવું લાગે તો કરવું, તમારી જેવી ઈચ્છા. આજથી એવી રામકથાનો આરંભ કરીએ છીએ. આટલા મોટા આયોજનો વડવાળો દેવ પૂરું કરે, હનુમાનજી અને ગણેશજીના ચરણોમાં આપણે બધે તુલસીના શબ્દો દ્વારા નિવેદન કરીએ, પ્રાર્થના કરી દઈએ, અને આજની કથાનો આ રીતે શુભ શરૂઆત થાય. ગાઈ ગે ગણ
कर सुवन भवानी नंदन शंकर सुवन भवानी नंदन मंगल मूर्ति आरुत नंदन मंगल सकल अमंगल मूल निकंदन सकल अमंगल मूल निकंदन गाइए गणपति जगवंदन गाइए मंगल मूर्ति मारुत नंदन मंगल मूर्ति मारुत नंदन वर्णानामर्थ संगान रसानां छंदसान मंगलानां चकरतारौ वंदे वाणी विना भवानी शंकरौ वंदे श्रद्धा विश्वास याभ्यां विना न पश्यन्ति सिद्धा शान्तः स्थमीश्वरम् वंदे बोधमयं नित्यं गुरु शंकररूपिणं यमाश्रितो योगि वक्रोऽपि चंद्र सर्वत्र वन वाणी अने विनायक नी वंदना करी आरंभ में त्रिभुवन गुरु भगवान शिव एमने स्मर्या तुलसीए वाल्मीकि हनुमान जी एमने याद कर्या सीताराम जी नु स्मरण कर्यु अने ग्रंथनो हेतु समझायो स्वांतः सुखाय स्वांतः सुख माटे आ कथा हूँ कही रह्यो छुं एवं निवेदन कर्यु संस्कृतना तुलसीजी प्रकांड विद्वान होवा छताएं एमने लोकबोली में लोकभोग्य भाषा में ग्राम्य गीरा में एटले कि गामठी वाणी में प्रादेशिक भाषा में आखा ग्रंथ ने उतार्यो अने 500 लख्या भगवान जगद्गुरु आदि शंकराचार्य नो जो सिद्धांत के सनातन धर्म ने माननारा होय 5 देवों की पूजा करवी परम वैष्णव तुलसीजी ए शंकर मत ने स्वीकारी ने आगळ वध्या छे ए केटलो मोटो समन्वय कर्यो छे जो सुमिरत सिद्धि होई गणनायक करि वर वदन करहु अनुग्रह सोई बुद्धि राशि सुभगुण सदन
मूक होई बाजाल पंगु चढ़े गिरिबर गहर जास कृपा सुदरार द्रव सकल कलिमल नील सरोरु श्याम तरुण अरुण बारिज नयन करहु सोम उरधाम सदा क्षीर सागर शरण कुंद इंदु सनम मारमन करुणा जागी दीन पर ने कर कृपा मरण बंदौ गुरु पद कंज कृपा सिंधु नर रूप हरि महामोह तम पुंज जासु वचन रवि कर। पांच सोरठाओं में गणेश जी की स्तुति, मुक होई वाचाल पंगु शब्द उपर थी संतो ये अर्थ कर्यो के त्या सूर्यनी स्तुति छे, नील सरोवर श्याम भगवान विष्णु ने याद कर्या, कुंद इंदु समदेह भगवान शिव अने भवानी ने स्मर्या, एटले पांच देव सूर्य गणेश दुर्गा शिव अने विष्णु आ पांच नी पूजा करवी एवं भगवान शंकराचार्य महाराजे कहू। तुलसीजीए पण ए पांचे नी वात करी। छेल्ले गुरुनी वंदना तुलसीजी करे छे अने रामकथानी पहली पंक्ति यानी चौपाईना रूप में रामकथा गुरु वंदनाथी शुरू थाय छे अने मानस गुरु गीता हूँ कहूँ छू मारी श्रद्धा प्रमाणे एनो आपणे पाठ करिए। त्रण गुरुनी हनुमानजी सुधी में त्रण गुरुनु वर्णन छे। वंदे बोधमयम नित्यम गुरु शंकर गुरु वनखंडी होवो जोईए। शंकर वनखंडी छे, गुरु वनराज होवो जोईए नर रूप हरि अने गुरु वानर होवो जोईए हनुमान। आ त्रणे वनचर छे, त्रणे वन में रहनार। वनचर न होय गुरु न होय, एनु मूल लक्षण वनचर छे। अवधूत दुर्जटी शंकर वनखंडी छे, नर रूप हरि मृगराज नृसिंह नु स्वरूप ए गुरु नु बीजू रूप छे। त्रण गुरु मने देखाय अहींया अने त्रीजो प्रणव पवन कुमार खलबन पावक ज्ञान घन जासु हृदय आगार बसई राम सरचाप। एटले आ त्रण गुरु ने अपने स्मरी लईए तो गुरु वंदनाथी शास्त्रनो आरंभ थाय छे। घणी विचारधारा जगत में चालती होय, घणा लोको कहे गुरुनी शुं जरूर, परंतु सौ सौ ने पोतपोताना विचारो होय, पण आपणी तो आखी गुरु परंपरामां चाले आखी। हाँ एटलू चोक्कस कहूँ के परंपरा प्रवाही होवी जोईए, जड़ नहीं, बस जड़ नहीं, गंगानी धारा जेवी प्रवाही परंपरा। देशकाल प्रमाणे गंगा जलनुं पावित्र न तूटे, पण एने वळाक लेवा ज जोईए, एने मूळ लेवा ज जोईए, एनी पवित्रता न तूटवी। तो आपणी तो आखी गुरु परंपरा, आखो नाद वंश गुरुजनों आखो, एनो महिमा अद्भुत छे। गोस्वामी जी त्यांथी शुरू करे छे। बंदौ गुरु पद पद्म परागा सुरुचि सुभास चारू
समन सकल प्रीत संभूतन विमल विभूति मंजुल मंगल मोद प्रसूति जनम दलन मोह का सोस प्रकाश सु बड़े भाग्य आवहि जासु उघरहि बिमल विलोचन नहि के मिटहि दोष था सुमंजन आयुर्ग साधक सिद्ध सुजान कौतुक देख करी बीमार विवेक विलोचन पर चरित भव मोचन राम कथाना पहला प्रकरण में गुरु वंदना छे। गुरु नी बहुत जरूर होय छे। ए तो घणी वक्त मारो व्यक्तिगत मते आप्यो छे, बीजा ने जरूर होय के न होय, मने गुरु नी बहुत जरूर पड़ी। गुरु वगर जीवन नो विकास संभव नथी। दरजो मारी मान्यता रही प्रवाही गुरु परंपरा। સૌને પોતપોતાના ગુરુમાં એ ભાવ હોય સ્વાભાવિક છે। તો ગુરુ વંદના કરી, ગુરુનો પરિચય આપ્યો। પહેલો ગુરુ શંકર, વંદે બોધમયમ નિત્યમ ગુરુમ શંકર રૂપિણમ યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે। હવે જુઓ આ શ્લોક ઉપર સંતો, આપણે કોઈ ગુરુના શિષ્ય હોઈએ તો આપણે આપણા ગુરુનો ફોટો કે એનું લોકેટ કે એનું માદળિયું આપણા ગળામાં પહેરતા હોઈએ, અથવા તો ઘણા ગુરુના નામનું કંઈક એવું કરીને દોરી માથા ઉપર બાંધે, એ શ્રદ્ધાને પ્રણામ છે। સવાલ જ એ પણ એક રીત છે બાપ, એની જરાય પહેલી ન થઈ શકે, કારણ કે જેની જેવી શ્રદ્ધા। પણ સદગુરુ કોને કહેવાય? કે ચેલાના નામનું માદળિયું બાંધે એનું નામ સદગુરુ કહેવાય। આ વાંકો ચાંદી માદળિયું છે મારા બાપ, અને માદેવે ગળામાં નથી રાખ્યું, માથે બાંધ્યું છે। યમાશ્રિતો હિ વક્રોપી ચંદ્ર સર્વત્ર વંદ્યતે,
વાંકો ચેલો હોય એને માથામાં રાખવાની તૈયારી હોય એને આ માર્ગમાં નીકળવું. જેનામાં કલંક છે ને એને માથે ચડાવશું તો આપણને કલંકિત કરશે, પણ જે સદગુરુને ભરોસો છે કે કલંકને ધોવા વાળી સ્ફુરણ માઉલી કલ્લોલીની ચારુ ગંગા લસત ભાલ બાલેન્દુ કંઠે ભુજંગા મારા મસ્તકમાંથી ગંગા વહે છે બધાને નિર્મળ કરશે, આવો જેને ભરોસો હોય એ સદગુરુ કહેવાય. ચંદ્રને હું જ્યારે શંકરના માથામાં જોઉં ત્યારે મને એમ થાય કે ચેલાના નામનું માદળિયું બાંધ્યું છે આણે, આનું નામ સદગુરુ. પોતાનું લોકેટ પહેરાવે એ તો પરંપરા અદ્ભુત છે, સવાલ જ નથી. અને સમજદાર શિષ્ય, શ્રદ્ધાળુ શિષ્ય ગુરુનું કંઈક નિશાની પોતાના માથે બાંધે પહેરે એ. પણ મહાદેવ વનખંડી એવો ગુરુ છે કે વાંકા ચંદ્રને માથા ઉપર એને લગાડ્યો અને જગત આખામાં એને વંદનીય કર્યો. વાંકાને વંદની કરે એનું નામ સદગુરુ, વક્રને વંદની કરવો એ સદગુરુ. એટલે એક ગુરુનું લક્ષણ આ. બીજું ગુરુનું લક્ષણ કૃપા સિંધુ નર રૂપ હરિ. નરહરિ સિંહ જેવો ગુરુ. સિંહ શબ્દ આવે ને મને હરીશ મીનાશ્રુ યાદ આવે, સાધો મુર્શિદ નહીં સિંહ રાશિ. અખિલ બ્રહ્મ જડબામાં જેને પંજામાં લખ ચોરાસી, સાધો મુર્શિદની સિંહ રાશિ. જાત પાત નહીં આ જાતકને, નહીં જવની નહીં. એ ભૂસે તે ભૂતકાળ ને એ ભાખે તે ભાવિ. બાપ સિંહ જેવો ગુરુ હોવો જોઈએ. નૃસિંહ તુલસીદાસજીના ગુરુનું નામ પણ નરહરિ છે, અને આપણી પરંપરામાં ગુરુનું નામ આપણે બોલતા નથી એટલે આવી રીતે એમણે ગુરુનું નામ વાપર્યું કે મનુષ્યમાં સિંહ સમાન નરહરિ. એટલે બીજા ગુરુનું લક્ષણ ગુરુ છે એ સિંહ જેવો હોવો જોઈએ, નૃસિંહ હોવો. એ આપણા આંગણામાં ન બેસે, એ આપણા ઘરમાં ન બેસે, આપણા ઉંબરામાં બેસે એ ગુરુ. નૃસિંહ ક્યાં બેઠા હતા? હિરણ્યકશિપુ માટે આવ્યા પ્રહલાદ માટે, ત્યારે હિરણ્યકશિપુના ઓરડામાં ન બેઠા, એના ફળિયામાં એ ન બેઠા. એનો અર્થ ઓરડામાં ન બેસવું, ફળિયામાં ન બેસવું, ઋતુ પ્રમાણે ગુરુનો ખાટલો ફળિયામાં નાખી દે ત્યાંય બેસાય, ઠંડી હોય તો ઓરડામાં બેસાય. પણ સદગુરુનું જે લક્ષણ છે એ ઉંબરામાં બેસે, કે મારા શિષ્યના ઘટમાં ખરાબ તત્વ અંદર ન આવી જાય અને સારા તત્વો બહાર ન નીકળી જાય એટલે ઉંબરામાં બેસું. તુલસી ભીતર બાહિરો જો ચાહસી ઉજિયાર. નૃસિંહ જેવો ગુરુ ઉંબરામાં બેસે. આપણા ઘરમાં દખલે ન કરે અને આપણું આંગણું છોડીને ક્યારેય ભાગી ન જાય એવી રીતે ઉંબરામાં બેસે કે આપણને ખબર ન પડે અને છતાંય આપણું આખો પરિવાર સચવાઈ રહે, એનું નામ નૃસિંહ જેવો ગુરુ. શિકાર ન કરે, એ હાવજ શિકાર કરે એવો નથી, છાતી ચીરી નાખે કે તારા ઘટમાં શું છે એ હું જરાક જોઈ લઉં, તારા ચહેરા ઉપર ક્યાં ભાવ છે, તારો વેશ કેવો છે. નૃસિંહે હિરણ્યકશિપુની છાતી ચીરી, પહેલું વહેલું કોઈ હાર્ટ ઓપરેશન કર્યું હોય તો આણે કર્યું. આ જગતમાં પહેલું વહેલું ઓપન હાર્ટ સર્જરી જે થઈ નખ દ્વારા, સદગુરુ જ છે. હાર્ટ સ્પેશિયાલિસ્ટ સદગુરુ જ હોય, બીજો કોઈ હોય જ નહીં. બીજા તો એટેક આપે. સદગુરુ હોય છે નૃસિંહ જેવો, એ આપણા ખિસ્સા નથી જોતો, આપણું અંતઃકરણ જોવે છે કે આમાં શું છે, અહીંયા શું પડ્યું છે, આમાં શું તત્વ છે, અને નિરખી નિરખીને જુએ છે. એ બીજું સ્થાન છે સદગુરુનું, ઉંબરામાં બેસવું. અંબરને અડી ગયા હોય એ ઉંબરામાં બેસી શકે, બીજા ન બેસી શકે એવા મહાપુરુષો ઉંબરામાં બેસે. કોઈના કુટુંબને તકલીફ ન થવા દે, અને ગમે તેટલી કોઈ નિંદા કરે કે અશ્રદ્ધા કરે તો એનું આંગણું છોડીને જાય રહે. એવી રીતે ઉંબરા ઉપર બેસે
એના સંસ્કારોનું જતન કર્યા કરે એ નૃસિંહ જેવો ગુરુ. અને આ ગુરુની પરંપરામાં પછી તુલસીદાસજીએ વર્ણનો શરૂ કર્યા, એમાં બ્રાહ્મણ દેવતાઓની વંદના કરી, સજ્જનોની વંદના કરી, સાધુચરિત લોકોની વંદના કરી, ડાયા માણસોની વંદના કરી, રાક્ષસો બધાની વંદના તુલસીએ કરી, સિયારામમય સબ જગ જાની કહી અને આખા જગતની વંદના કરતા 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 દશરથજીની વંદના કરી, માતાઓની વંદના કરી, જનક રાજાની વંદના કરી, ભરતજીની વંદના કરી, લક્ષ્મણજીની વંદના કરી, શત્રુઘ્નજીની વંદના કરતા કરતા સીતારામજીની વંદના સુધી એને જવું હતું, પણ વચ્ચે એણે હનુમાનજીની વંદના શરૂ કરી. મહાબીર બિનવ હનુમાન રાજાસુ જસ પ્રણવ ઉપવન કુમાર ખલબન પાવક જ્ઞાન ઘન જાસુ હૃદય આગાર બસઈ રામ સરચાપધર. આમ ટૂંકમાં ક્રમમાં શ્રી હનુમાનજીની વંદના કરી અને હનુમાનજી ગુરુ છે. જય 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 હનુમાન ગોસાઈ કૃપા કરો ગુરુદેવ કી એક વનખંડી એક વનરાજ અને ત્રીજો વનચર ગુરુ હનુમાન પૂંછડા વાળો હોવો જોઈએ ગુરુ. પૂંછડું પશુને જ હોય એમ નહીં, ગુરુને હોય છે. અને સમાજ ને લંકા સમાજમાં જે પૂછાતા હોય એનું જ પૂંછડું બાળવાની કોશિશ. પૂછાતો હોય એ ગુરુ, પાંચમાં પૂછાય એ જ પૂંછ, બીજું કયું પૂંછ. ગુરુને મૂછ ન હોય, પૂંછ હોય એનું નામ ગુરુ. સ્થૂળ રૂપની વાત નથી, વિચારના રૂપ. શ્રી હનુમાનજી મહારાજ સદગુરુ છે. ગુરુ હનુમાન જેવો હોવો જોઈએ. આગળ રામને રાખે ને પ્રતિષ્ઠાની પૂછને પાછળ રાખે એનું નામ ગુરુ. પ્રતિષ્ઠા બધી જ પાછળ હોય, આગળ રામની નિષ્ઠા હોય, જાસુ હૃદય આગાર એનું નામ ગુરુ. સોનાનો હોય એટલે નહીં, આપણે ગામડામાં માણસને ઘરે મહેમાન આવે એટલે જેમ જેમ મહેમાન આવે એમ વાસણ વેચતો જાય. અમારો બાબુભાઈ કાલ કહેતો હતો કે બાપુ જેમ જેમ આમ થતું ગયું એ આમ હું કરતો ગયો વાસણો ને આમ કરતો. આપણે ગામડા મહેમાન આવે એટલે વાસણ વેચતો ગયો. થાળીઓ વેચાઈ ગઈ, તાંડા વેચાઈ ગયા, ગોળીઓ હતી વેચાઈ ગઈ, ત્રાંબાના ઘડા હતા એ બધા વેચાઈ ગયા, બુજારાય વેચાઈ ગયા, ટબુડીઓ એ દઈ દીધી ને એમાંથી ચાની ભૂકી લઈ આવ્યા. એમાં એક દિવસ મહેમાન આવ્યા અને ઘરમાં કાંઈ નહીં. થયું કે હવે શું વેચીએ. બાપ દાદાની ત્રણ ચાર પેઢીઓનો લાલજી બે તોલાનો સોનાનો ઠાકોરજી લાલજીની મૂર્તિ નથી, એક હાથમાં લાડુઓ લઈને જે લાલજી એ બહુ સરસ છે, એ જે નાનકડો બે તોલાનો સોનાનો લાલજી એના પરિવારમાં પૂજાય. આ માણસ હવે મહેમાનોને સાચવવા માટે, ઘરની પ્રતિષ્ઠા અને આંગણાનો મહિમા સાચવવા માટે એ લાલજીને વેચવા નીકળ્યો. ભોળી ભરવાડણ બોલે રે લ્યોને કોઈ નંદ દુલારો વિક્રે તુકામાન કિલ ગોપ કન્યા મુરારી પાદાર પિત ચિત્ત વૃત્તિ દધ્યાદિકમ મોહ વશાદ વોચત ગોવિંદ દામોદર. નીકળ્યો શાલી લાલજી લઈને, નાનો લાલજી સોનાનો બે તોલાનો. પણ જેની દુકાને જાય બધા વેપારી કહે કે આ તો પિત્તળનો છે, આ તો પિત્તળ છે, આનું શું આવે, એક શેર રીંગણાઈ નો આવે આના. બધા ના પડે, આંખમાંથી આંસુડા વયા જાય, કહું મારે કરવું શું. સોનાના ઠાકોરજી બધા એને એમ થયું કે બીજા કરિયાણાના વેપારી શું જાણે, શાકભાજીવાળા સોનામાં શું જાણે, શાક બનિક મનિક ગુનગન જાય છે
પછી સોની બજારમાં ઉપડ્યો. પણ સોની એટલે કેવા સોની, મરમગ્ને સોનાના. આંખ પડે ત્યાં કહી દે કે આ સોનું છે, જમીનમાં જોવે ત્યાં એને અંદર સોનું દેખાય, એવા સોનું. જેને દુકાને જાય બધા કહે પિત્તળના છે, પિત્તળના છે, પિત્તળ. થાકી ગયો આદમી, સોની હોય ના પાડી, પછી થાક્યો. ઘરે આવીને મૂર્તિને મૂકીને કીધું કે સગાવાલા પિત્તળના થઈ ગયા, પાડોશીઓ પિત્તળના થઈ ગયા, સમાજ પિત્તળનો થઈ ગયો. મારા ઉપર જ્યારે મુશ્કેલી આવી ત્યારે, અને હે ભગવાન તું આજ પિત્તળનો થઈ ગયો. આવું નહોતું ધાર્યું કે તું પિત્તળનો થઈશ, પણ મને વાંધો નથી. ભગવાન પણ કદાચ પિત્તળનો થઈ જાય, પણ મારો સદગુરુ પિત્તળનો નહીં થાય. જય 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 હનુમાન ગોસાઈ. અતુલિત બલધામ હેમ શૈલાભ દેહમ ધનુજ વન કિશાનમ જ્ઞાનીનામ સકલ ગુણ નિધાનમ વાનરાણામ દેશમ. એ સોનાનો હનુમાનજી, સદગુરુ કોઈ દિવસ પિત્તળનો ન થાય, એનું નામ સદગુરુ. એ પિત્તળ કનક ભૂધરાકાર શરીર શ્રી હનુમાનજી. એટલે ટૂંકમાં પ્રતિષ્ઠાને ગમે તેટલી પ્રતિષ્ઠા મળે સમાજમાં, એને પૂંછડાની જેમ પાછળ રાખે. આ પૂંછડું છે ને બહુ સરસ. કાલે જ મને અમારો ભાઈ આપણે ધીરુભાઈ કહેતો હતો કે બાપુ આ જુવાન છોકરાઓ છે ને એ પતંગ જેવા છે, પતંગને સીધી ચડાવો ને તો ડોલે બહુ, પણ એને પૂંછડું બાંધ્યો ને થીર થઈ જાય, પરણાવી દો એટલે પછી આમ આમ ગુલાટું ન મારાય પતંગ, પછી આમથી આમ ન થાય, પૂંછડું બાંધી દો એટલે પછી એમાં બે બાજુની પેલી કાની કરો, એકાદ બે બાળકો થઈ જાય, પછી તો હાવ સ્થિર થઈ જાય પતંગ. પછી તો બહુ સરસ કાલે ધીરુભાઈ કે. પણ એક વાત મને બહુ સારી લાગી કે પતંગ ઉડાડવામાં જેટલો દોર આપણે છૂટો મૂકીએ છીએ ને, એટલો જ આપણે પાછો વીંટવો પડે છે. એમ સમાજમાં જેટલી આપણે ઢીલ મૂકીએ છીએ ને, એટલું પાછું આપણે જ ભેગું કરવું પડે છે. એટલે સમ્યક્તા હોવી જોઈએ. તો શ્રી હનુમાનજી મહારાજ ગુરુ હનુમાન જેવો હોય, વનચર હોય. વનચરનો અર્થ છે વૈરાગ્યવંત મતિ જેની હોય, આ વનચર છે. વાનર હોય ને એ ડાળીઓ ઉપર બહુ કૂદે, શાખા મૃગ કહે એને. સદગુરુ કોણ છે? શાસ્ત્રની ડાળીઓ ઉપર ફરતો હોય, ક્યારેક આ ડાળ ઉપર, ક્યારેક આ ડાળ ઉપર, થડ ન મૂકે, મૂળિયું ન મૂકે, પણ અનેક શાખાઓ ઉપર ફરતો હોય, અનેક શાસ્ત્રોનું સ્મરણ કરતો હોય, અનેક શાસ્ત્રમાંથી સત્યને ખોજતો હોય. શાખા મૃગ. સમાજ ક્યારેક બાળે તો પોતે ન બળે, સમાજ બળતો હોય અને પોતાનું સોનાપણું સિદ્ધ કરે કે ગમે તેટલી આગ લગાડો સોનું એમને બહાર નીકળે એ સિદ્ધ કરે. તો શ્રી હનુમાનજી મહારાજ વનચર, નૃસિંહ ભગવાન વનરાજ, અને મારો મહાદેવ વનખંડી, આ ગુરુના ત્રણ રૂપો અહીંયા આવ્યા છે. આપણને ઓળખાણ થાય ગુરુઓની, એટલા માટે સંતો આવા પ્રયાસો કરે. તો હનુમાનજીની વંદના તુલસીદાસજીએ કથાના ક્રમમાં કરી છે. હું કથાઓમાં હંમેશા કહેતો રહ્યો છું કે હનુમાનજીનો આશ્રય કરવો. જે સંપ્રદાય કે જે ધર્મ કે જે તમે માનતા હો મુબારક, પણ હનુમંત આશ્રય. કારણ કે હનુમાનજીને ન માનીએ તોય માનવા પડે, એ પ્રાણ તત્વ છે, એ પવન પુત્ર છે, એના વગર આપણો શ્વાસ ચાલે નહીં ને આપણે જીવી ન શકીએ. એ તત્વ હનુમંત તત્વ છે. અને કોઈ પણ સાધનામાં પ્રાણ બળ તો જોઈએ જ, એટલે હનુમંત પ્રાણ બળ પૂરું પાડે. શ્રી હનુમાનજીની વંદના તુલસીજીએ કરી છે. હનુમાનજીનો આશ્રય કરવો, આપણને બળ મળે, આપણો ઉત્સાહ વધે. જેમ વાનરાઓ સીતાજીની શોધ લેવા ગયા તો પાછે પવન તનય હનુમાનજી પાછળ રહ્યા, અને જેમ પવન પાછળથી હોય તો આપણને ગતિ આપ્યા કરે, ધક્કો માર્યા કરે, એમ હનુમંત તત્વ આપણી સાધનામાં આપણને પાછળથી ધક્કો માર્યા કરે. પવનની જેમ બંધાય નહીં, આપણને પકડે નહીં, આપણે એને પકડી શકીએ નહીં, એવું તત્વ ગુરુ, છતાંય આપણને બળ આપ્યા કરે આપણી પાછળ પાછળ. શ્રી હનુમાનજીનો આશ્રય ખૂબ કરવો. હનુમાનજીના મંદિરો
ચોખ્ખા રાખવા, શુદ્ધ રાખવા. કોઈ પણ મંદિર શુદ્ધ હોવું જોઈએ, એની એનું એની સ્વચ્છતા રહેવી જોઈએ દેવસ્થાનની, એ બહુ જ જરૂરી છે. હનુમાનજીને સિંદૂર ચડાવવો એટલે એક સમર્પણનું પ્રતીક છે. હનુમાનજીને લોકો દોરા ચડાવે, સૂત્ર ચડાવે, હનુમાનજીને કોઈ યોગ સૂત્ર ચડાવે, કોઈ પ્રેમ સૂત્ર ચડાવે, કોઈ સાંખ્ય સૂત્ર ચડાવે, કોઈ બ્રહ્મ સૂત્ર ચડાવે, આવો પણ એનો અર્થ સંતોએ કર્યો છે. હનુમાનજીની સામે આપણે નાળિયેર વધેરીએ જેની જેવી શ્રદ્ધા, બરાબર છે, પણ ખરેખર તો હનુમાનજીની પાસે આપણા મસ્તકમાં જે પાણી ભર્યું હોય એ પાણી કાઢી નાખવું જોઈએ. કારણ કે હનુમાનજી આટલા આટલા પ્રભુના કાર્યો કર્યા તોય એને ક્યારેય અહંકાર ન આવ્યો. આપણે શું આવું જીવન બનાવવું? હનુમાનજીને તેલ ચડાવવું એટલે હનુમાનજીને સ્નેહ ચડાવવો. શુકનનું જરાક તેલ બેલ ચડાવવું, કોઈની શ્રદ્ધા ઉપર આપણે પ્રહાર નથી કરવો, પણ તેલ ઠીક છે થોડુંક, બાકી હનુમાનજી ઉપર તેલ ચડાવ્યા કરવા કરતાં થોડુંક શુકનનું ચડાવી અને આજુબાજુમાં કોઈક ઝૂંપડા હોય એના ઘરમાં દીવા પ્રગટાવવા, એ વધારે ઉત્તમ હનુમંત સેવા છે. એવું કરીએ તો વધારે સારું પડે. ત્યાં ચડાવ્યા કરીએ ને સિંદૂરવાળું તેલ પછી એક એક કામમાં ન આવે, ખાઈએ તો ગળા બેસી જાય, એમાં પૂર્યું તળો એટલે ગળા ગયા, અવાજ ભૈયા જાય. એટલે એ લગભગ કાંઈ શાકભાજી ન થાય એમાંથી, દીવા થતા હશે, એ દીવો એ સિંદૂરિયો થાય દીવો, એ કાંઈ બહુ જામે એવો દીવો, એના કરતાં થોડુંક આપણે ચડાવીએ ને બાકીનું પૂજારી નાપી દઈએ. પૂજારી પછી બીજાને વેચી દે, પૂજારી તો વેચે, વેચે એનું નામ પૂજારી, વેચે એનું નામ જે કહેવું હોય એ કરો, વેચાઈ પૂજારીને વેચાઈ જે કહેવાતું હોય રામ જાણે, વેચવું જોઈએ પૂજારી તો પ્રસાદ. અને આપણે ત્યાં પૂજારીની પ્રથા જ, આપણે જેવા જઈએ એટલે નથી ચરણામૃત વેચતા, મમરા વેચે પ્રસાદમાં, પેલા શિંગદાણાથી નાના જે નાના રૂપમાં આવ્યા છે વેચે, એનું નામ જ પૂજારી, બસ સીધી વાત છે. વેચાય એનું નામ ધર્મ. આપો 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 આપો. તો શ્રી હનુમાનજી મહારાજને સ્નેહ ચડાવવો. તુલસી કહે છે, એ તુલસી કે પરમ સ્નેહી, સિક્ત પદાર્થને સંસ્કૃતમાં સ્નેહ કહેવામાં આવે છે. ઘી તેલ આદિ જેટલા ચીકણા પદાર્થો દ્રવ્ય છે એને હંમેશા સ્નેહ કહેવામાં આવે, એટલે એ તુલસી કે પરમ, તુલસીએ સ્નેહરૂપી તેલ ચડાવ્યું શ્રી હનુમાનજી. હનુમાનજીને એનો આશ્રય કરવો ટૂંકમાં. તો આપણે જેને માનતા હોઈએ એમાં આપણને બળ મળે છે, આપણી સાધનાની ગતિ વધે છે. હનુમાનજીને માને એ કોઈ દિવસ ભૂતપૂર્વ ન થાય, કારણ કે ભૂત પિશાચ નિકટ નહીં આવે, એની પાસે ભૂત ભૂત ક્યારેય આવતા નથી, એટલે ભૂત શબ્દ એને પછી લાગુ જ ન પડે. સંતો હનુમાનજીને માને એટલે કોઈ સંતને ભૂત શબ્દ લાગ્યો કે ભૂતપૂર્વ નાનકદેવ, ભૂતપૂર્વ કબીર સાહેબ, ભૂતપૂર્વ મીરાબાઈ, ભૂતપૂર્વ ગંગા સતી, ભૂતપૂર્વ કોઈ નહીં, કારણ કે એની આગળ આ પાછળ ભૂતો આવતા જ નથી. એવું હનુમંત તત્વ, પવિત્રતમ તત્વ, એની તુલસીજીએ વંદના કરી. હનુમાનજી દ્વારા તુલસીને જે કંઈ પ્રાપ્ત થયું છે તે પ્રાપ્ત થયું છે, એ ઇતિહાસ કથિત સિદ્ધ વાત છે. મારે પણ એટલું જ કહેવું કે હનુમાનજીનો ખૂબ આશ્રય કરવો. બને ત્યાં સુધી જો આમ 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 થાય તો હનુમાનજીનો અવતાર ન લાવવો, એને અવતરવા દેવો સૂત્રના રૂપમાં, સ્નેહના રૂપમાં, સમર્પણના રૂપમાં એને એને અવતરવા દેવું. આવું હનુમંત તત્વ એમની ગોસ્વામીજીએ વંદના કરી અને પછી અંગદ આદિ સખાઓ સેવકોની વંદના કરી અને જનક સુતા જગજનની જાનકી અતિશય પ્રિય કરુણા નિધાનકી તાકે જુગપદ કમલ મનાવં જાસુ કૃપા નિર્મલ મતિ પાવં, સીતા અને રામજીની વંદના તુલસીજીએ કરી. આમ ટૂંકમાં થોડુંક સંક્ષેપમાં મેં આપને ક્રમ કહ્યો રામાયણનો, ટૂંકમાં ગુરુની આવી એક પરિભાષા રામાયણમાં પ્રાપ્ત થાય છે. શ્રી હનુમાનજીની વંદના કરી
શ્રી સીતારામજીની વંદના કરી અને પછી રામનામનો મહિમા તુલસીદાસજી નવ દોહામાં ગાય છે એની થોડીક ચર્ચા કાલે કરી અને કથાનો જે મૂળ પ્રસંગ છે એનું દર્શન કરતાં કરતાં આપણે કથાનું ગાન કરતા રહીશું. આજની કથાને અહીં જ વિરામ આપું, પરંતુ કથાને વિરામ આપું એના પહેલાં એક બે મિનિટ ભગવાન નામનો આશ્રય કરીએ. હરે રામા રામા રામ સીતારામ રામ રામ હરે રામ Rama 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 Sita Rama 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 Hare Rama Rama Sita Rama Rama Hare Rama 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 Sita Rama Rama Hare Rama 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 Sita Rama Rama Hare Rama Ram Ram Sita Ram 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 Hare Rama Hare Bol Rama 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 Sita Rama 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 Hare Rama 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 Sita Rama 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 Hare Rama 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 Sita Rama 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 Hare Rama Rama Hare
हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे। पवन तनय संकट हरण सहित हृदय बसहु सुर बोलिए हनुमान जी महाराज। पहला दिवस की कथा अँ पूरी थाय छे। आवती काल सवारे 9:30 कथा नो आरंभ थशे। भाव और श्रद्धा के साथ बोले बोलिए राम चंद्र भगवान की जय। श्री बाल कृष्ण भगवान की जय। सदगुरु भगवान की जय। ओ नमः पार्वती पतये हर हर महादेव। नाथ कुतार प्रसंगा कुनि रूप वचन राज रस भंगा। पुरवासिन कर विरह विषाद कैसे राम लक्ष्मण सम्मान। तिपिन गवन केवट अनुरागा सुर करि उतर निवास प्रया। वाल्मीकि प्रभु मिलन बखाना चित्रकूट ही बस भगवान। सचिवा आरती श्री रामायण कीर्ति कलित ललित सिय गावत ब्रह्मा दिक मुनि नारद। बाल्मीक विज्ञान विशारद सुत सन गाई शेष अनुसार। बरनी पवन सुत कीरति गावत वेद पुराण अष्टदश शास्त्र सब ग्रंथ में कोरस। मुनि जन धन संसार को सरस सार अंश सम्मत सब संतत शंभु भवानी। अरुहत संभव मुनि विज्ञानी व्यास आदि वर्ज बखानी। कारु सुंदी गरुड़ के मर हरनी विषयस थी सुभग सिंगार मुक्ति युवती की दरन